Good morning, students. On the behalf of Sri Shivsha College of Commerce, Management and Corporate Education, I, Amit Sawhney, warmly welcome all of you. Let's start today's session. The department is Management, class is VBA Semester 4, subject is Organization Behavior. In last lecture, we have started Unit 3, Dynamics of Group Settings. Today we will continue the unit. It's our part 2. Syllabus of this unit is as MIT apre. We have completed the following topics: introduction, concept of group dynamics, factors affecting group dynamics. Topic complete kiya tha. Today we will try to complete concept and characteristics of group. Start kariye. Page number, as a reference book we are using BHRS and Company. Page number 60. Tamare alag alag version hoy book na to maybe tolu kagad pachal thase. Concept and characteristics of group. Page number 60. In layman's language, a collection of people is a group. मतलब एक के बजाय लोगों जब भेजा थाई चले ना आपने group तरीको रखी चले. For example, a crowd, group, people watching a movie. Theater में तो मैं जाऊँगा कि ज़्यादा बड़ा basin जोड़ता हुआ movie. Have come together to achieve particular objective is defined. To understand the group in an organization, the following definitions have been stated. थोड़ा डिटेल में व्यवस्थित समझवा माटे नीचे प्रमाणे डेफिनेशन आपने समझवी पड़शे. तो डेफिनेशन ले लिए. स्टीफन रॉबिन्स, टू और मोर इंडिविजुअल्स, एक करता वधारे, એટલે કે બે અથવા બેથી વધારે વ્યક્તિઓ ઇન્ટરેક્ટિંગ એન્ડ ઇન્ટરડિપેન્ડન્ટ. એકબીજા સાથે કોન્ટેક્ટમાં રહે છે, ઇન્ટરેક્ટ કરે છે. ऑब्जेक्टिव कॉमन बताने ग्रुप तरीके डिफाइन कर सकते. अकोर्डिंग टू एडजर Egler, skin. A group is any member of people who interact with one another and psychologically aware of one another and perceive themselves to be a group. ગમે એટલા લોકોની સંખ્યા, મતલબ લિમિટેડ નહીં, આટલા લોકો એમ નંબર ઓફ પીપલ હોઈ શકે છે. જે લોકો એકબીજા સાથે ઇન્ટરેક્ટ કરે છે અને સાયકોલોજીકલી મતલબ બધા લોકો એકબીજાને ઓળખે છે. અને બધા લોકોને ખ્યાલ છે કે અમે લોકો એક ટીમ તરીકે છે, ગ્રુપ તરીકે છે. જીસી હોમેન્સ defines the team term group as any number of people who share goals, often communicate with each other over a period of time, and are few enough so that each individual may communicate with all the other person to person. थोड़ा डिटेल में आए पूछे कि जीसी गमेटा लोग संख्या फिक्स नहीं, बराबर जे लोग एक चौकस हेतु शेयर कर ही रहे हैं, કોમ્યુનિકેટ પણ કરે છે એકબીજા સાથે સમય સમય, એન્ડ આર ફ્યુ ઇનફ, સો એટલી ઓછી સંખ્યા છે, લિમિટેડ, સો ધેટ ઈચ ઇન્ડિવિડ્યુઅલ મે કોમ્યુનિકેટ વિથ ઓલ ધ અધર્સ. મતલબ એક વ્યક્તિ બાકીના તમામ સાથે કોન્ટેક્ટમાં હોય. ખાસ મહત્વની બાબત એ છે કે એક વ્યક્તિ બાકીના તમામ લોકો સાથે કોન્ટેક્ટમાં હોય તો એને આપણે ગ્રુપ તરીકે ઓળખીએ છીએ. પેજ નંબર 61. Robert Barron defines a group as a collection of two or more interacting individuals
with a stable pattern of relationship between them, who care, who share common goals and who perceive themselves as being a group. मतलब सबसे पहले तो लोग को बोलता है एक ग्रुप तरीके एक दूसरे ने ग्रुप का मेंबर तरीके एक्सेप्ट करे छे. They are having relationships between them. इमनो एक कॉमन गोल छे, एक स्टेबल पैटर्न छे, एक दूसरे से काम करवाने, मतलब दरेक को एक चोकस रोल छे ग्रुप ने. तो इन्हें आपने ग्रुप तरीके ओळखिए छे. एवा लोगों ना समूह कैरेक्टरिस्टिक्स ले लेंगे. फर्स्ट It is a combination of two or more individual. एक बे अथवा बे थी वधारे एक नहीं बे अथवा बे थी वधारे व्यक्तियों का combination है. There is some interaction among these member of groups. तमाम लोगों वच्चे क्या कई interaction था अनुमस था इचे. Members of a group come together to achieve a common goal and common interest. दरेक नो एक चौकस common interest हुए इचे. दरेक में एक common interest है से जे group ના લીધે બને છે અને અલ્ટિમેટ એક ગોલ હશે એ દરેક જણાના માઇન્ડમાં કે મારે આ વસ્તુ અચીવ કરવાની છે. પીપલ પરસીવ ધેમસેલ્વ્સ એઝ અ મેમ્બર ઓફ ગ્રુપ્સ. લોકો પોતાની જાતને ગ્રુપના મેમ્બર તરીકે એક્સેપ્ટ કરે છે અને ધારે છે. ધેર ઇઝ યુનિફાઈડ એફર્ટ્સ ટુ અચીવ કોમન ગોલ્સ. અહીંયા ઇન્ડિવિડ્યુઅલ એફર્ટ્સની સાથે યુનિફાઈડ મતલબ યુનિટી સાથેના એક ગ્રુપ એફર્ટ્સ કરવામાં આવે છે કોઈ ચોક્કસ ગોલને અચીવ કરવા માટે. Contribution of members is in the form of knowledge and skills which they possess in varied proportions. દરેક લોકોની કઈક પોતાની અલગ ખાસિયત કે અલગ સ્પેશિયાલિટી હશે, કઈક નોલેજ કોઈ વસ્તુનું હશે, સ્કિલ ડેવલપ કરેલી હશે કે જે પોતે કોન્ટ્રીબ્યુટ કરશે. દરેક મેમ્બરમાં કઈક સ્પેશિયાલિટી હશે. A whole organization therefore cannot be called a group since they do not interact and are not even aware of each other, but committees can be called a group. એટલે અહીંયા ઉપર જે વાત થઈ few word use કર્યો તો few નો મતલબ તમે ઘણી સકો ને આવડી ના વેડે એવા લોકો બરાબર. તો એક મોટી આખી આખી કંપની છે ઓર્ગેનાઇઝેશન છે ને ગ્રુપ તરીકે ન ઓળખી શકાય. પણ હા એમાં કોઈ એક ડિપાર્ટમેન્ટમાં કોઈ એક પ્રોજેક્ટ માટે વ્યક્તિઓનો સમૂહ તમે એકત્ર કરો તો એ ગ્રુપ ગણાશે. કારણ કે કંપનીમાં બધા લોકો બધાને ઓળખતા નથી હોતા. આમાં એક કોમન કેરેક્ટરિસ્ટિક એ કીધી કે દરેક લોકો એકબીજાને ઓળખે છે. સિમિલરલી ઓડિયન્સ ઇન અ સિનેમા હોલ મે હેવ કોમન ટુ કમ ટુગેધર વિથ અ કોમન ઓબ્જેક્ટિવ ઓફ વોચિંગ ધ મૂવી બટ ડુ નોટ પરસીવ ધેમસેલ્વ્સ એઝ અ મેમ્બર ઓફ ગ્રુપ. સિનેમા હોલ નું એક્ઝામ્પલ આપ્યું કે મૂવી જોવા થિયેટરમાં લોકો ગયેલા હોય છે, નો ડાઉટ એ લોકોનો કોમન ઓબ્જેક્ટિવ છે ખરા, પણ એ લોકો ઇન્ડિવિડ્યુઅલ આવ્યા હોય છે, પોતાના પર્સનલ ગ્રુપમાં આવ્યા હોય છે. તો એ આખે આખા ને તમે એક ગ્રુપ તરીકે ન ડિવાઈડ કરી શકો, પણ નાના નાના પર્સનલ ગ્રુપ્સ નો મોટો સમૂહ એવું તે તમે એને ડિફાઈન કરી શકો. નો ઇન્ટરેક્ટ અમોંગ ઇઝ ધેમસેલ્વ્સ એન્ડ હેન્સ કેન નોટ બી કોલ્ડ અ ગ્રુપ. અને એટલા માટે સિનેમા હોલ છે એમાં એક મૂવી ના શોમાં આવેલા તમામ વ્યક્તિઓને ગ્રુપ તરીકે આપણે ડિફાઈન નહીં કરી શકીએ. કારણ કે તમામ લોકો એકબીજાને ઓળખતા નથી હોતા, એકબીજા સાથે ઇન્ટરેક્શન કરતા નથી હોતા, તેથી આપણે એ લોકોને ગ્રુપ એક સિંગલ ગ્રુપ તરીકે ઓળખી શકશું નહીં, આઈડેન્ટિફાય નહીં કરી શકાય. વર્ક ગ્રુપ આર અ પાર્ટ ઓફ ધ ઓર્ગેનાઇઝેશન એન્ડ ઓર્ગેનાઇઝેશન સ્ટ્રક્ચર. ઓથોરિટીઝ સ્ટ્રક્ચર, ઓર્ગેનાઇઝેશન સ્ટ્રેટેજી, રિવોર્ડ સિસ્ટમ એટસેટ્રા પ્રોવાઇડ અ સ્યુટેબલ ઓર એન અનસ્યુટેબલ એન્વાયરમેન્ટ ફોર એની ગ્રુપ ટુ ફંક્શન. વર્ક ગ્રુપ છે એ ઓર્ગેનાઇઝેશન નો પાર્ટ ગણાય છે. મેં તમને એક્ઝામ્પલ આપ્યું એમ, પ્રોડક્શન ડિપાર્ટમેન્ટ હોય તો એની અંદર તમે ગ્રુપ બનાવો છો, પ્રોજેક્ટ લખાવો તો પ્રોજેક્ટ ની અંદર જેટલા મેમ્બર હોય છે એ તમે ગ્રુપ ગણી શકાય, એ લોકોનું એક ગ્રુપ કહી શકાય. તો ઇન્ટ્રોડક્શન અને કન્સેપ્ટ અને કેરેક્ટરિસ્ટિક આપણે કમ્પ્લીટ કર્યું, જેમાં ડેફિનેશન લીધી, ઇન્ટ્રોડક્શન લીધું અને કેરેક્ટરિસ્ટિક પણ લઈ લીધી. સેકન્ડ પોઈન્ટ છે ટાઈપ ઓફ ગ્રુપ્સ. બહુ મોટો પોઈન્ટ છે તો સ્ટાર્ટ કરીએ ટાઈપ્સ ઓફ ગ્રુપમાં. થર્ડ પોઈન્ટ મે બી થાય તો કવર કરશું, ધીરે આપણે બે પોઈન્ટમાં જ આજે કમ્પ્લીટ કરવું પડશે કારણ કે બહુ ડિટેલમાં છે. ડિટેલમાં લઈ લઈએ ટાઈપ્સ ઓફ ગ્રુપ્સ. પહેલું આવશે ઇન્ટર અલગ અલગ વ્યૂ પોઈન્ટ આપ્યા છે, પેજ નંબર 61 માં છે. દેર કેન બી અ સેવરલ ટાઈપ્સ ઓફ ગ્રુપ્સ ઇન ઓર્ગેનાઇઝેશન, દે આર ક્લાસિફાઈડ ઓન વેરિયસ બેઝિસ. કેટલેક બેઝના આધારે એ લોકોને આપણે ડિવાઈડ કર્યા છે. તો સૌથી પહેલો બેઝ છે ગ્રુપ્સ
ગ્રુપ્સ ઓન ધ બેઝિસ ઓફ ઇન્ટરડિપેન્ડન્સ એટલે મેં અહીંયા ચાર્ટમાં ખાલી ઇન્ટરડિપેન્ડન્સ જ લખ્યું છે કારણ કે બહુ મોટું થઈ જાય છે એની અંદર ત્રણ સબ પોઈન્ટ આપેલા છે ઇન્ટરેક્ટિંગ ગ્રુપ કોએક્ટિંગ ગ્રુપ અને કાઉન્ટરેક્ટિંગ ગ્રુપ ઓકે તો ડિટેલમાં લઈ લઈએ આપણે આ પહેલું સેક્શન ગ્રુપ્સ ક્લાસિફાઈડ ઓન ધ બેઝિસ ઓફ ઇન્ટરડિપેન્ડન્સ પહેલું છે ઇન્ટરેક્ટિંગ ગ્રુપ ઇન્ટરેક્ટિંગ ગ્રુપ પેજ નંબર 62 પર આવી જજો ઇન્ટરેક્ટિંગ ગ્રુપ ઇઝ અ ગ્રુપ વેર ધ એબિલિટી ઓફ એન એમ્પ્લોયી ટુ પરફોર્મ ડિપેન્ડ્સ અપોન ધ એબિલિટી ઓફ અધર એમ્પ્લોયીઝ ટુ કમ્પ્લીટ ધેર ટાસ્ક ફોર એક્ઝામ્પલ અ ગ્રુપ ઓફ વર્કર્સ વર્કિંગ ઓન ધ એસેમ્બલી લાઇન તો ઇન્ટરેક્ટિંગ ગ્રુપ એટલે આજે એક કરતા વધારે વ્યક્તિઓનું ગ્રુપ હશે એ વસ્તુ હકીકત પણ એક વ્યક્તિનું કામ બીજા વ્યક્તિ ઉપર ડિપેન્ડ હશે બીજાનું કામ ત્રીજા ઉપર ડિપેન્ડ હશે દરેક લોકોના કામ એકબીજા ઉપર ડિપેન્ડ હશે દરેક લોકો એકી સાથે કામ કરશે તો જ કામ કમ્પ્લીટ થશે એટલે ઇન્ટરેક્શન એ લોકોએ કરવું જરૂરી છે સેકન્ડ લઈ લઈએ કોએક્ટિંગ ગ્રુપ તો કોએક્ટિંગ ગ્રુપ શું છે ધીસ ઇઝ અ ગ્રુપ ઇન વિચ પરફોર્મન્સ ઓફ ઈચ ગ્રુપ મેમ્બર ઇઝ રિલેટિવલી ઇન્ડિપેન્ડન્ટ ઓફ અધર્સ પરફોર્મન્સ ફોર એક્ઝામ્પલ સેલ્સમેન વર્કિંગ ટુ સેલ વેરિયસ મોડેલ્સ ઓફ બ્રાન્ડ કોએક્ટિંગ ગ્રુપ એટલે કેવું થયું એક જ ઓફિસ શોરૂમ હોય એમાં અલગ અલગ વ્યક્તિઓ એઝ અ સેલ્સમેન કામ કરે છે તો દરેક વ્યક્તિ ઇન્ડિપેન્ડન્ટલી કામ કરશે હા એમને એક ટાર્ગેટ આપ્યું હશે કે તમારે લોકોએ ભેગા મળીને આટલા અમાઉન્ટ ઓફ રૂપીઝનું સેલ કરવાનું છે આટલા યુનિટ સેલ કરવાનું છે પણ ઇન્ડિવિડ્યુઅલી એ લોકો એકબીજા ઉપર ડિપેન્ડ નહીં હોય એક વ્યક્તિ સેલ કરે તો જ બીજા કરી શકે એવું નહીં કોએક્ટિંગ મતલબ એકી સાથે એક લેવલે કામ કરવાના વ્યક્તિઓ એક વ્યક્તિ બીજા ઉપર ડિપેન્ડ હોતું નથી થર્ડ લઈ લઈએ કાઉન્ટરએક્ટિંગ તો કાઉન્ટરએક્ટિંગ ગ્રુપમાં શું આવશે તો ઇટ ઇઝ અ ગ્રુપ વિચ વર્ક ઇન ઓર્ડર ટુ રિઝોલ્વ ડિફરન્સીસ ઓફ ઓપિનિયન્સ એન્ડ પર્પઝ એન્ડ હેલ્પ ઇન નેગોશિએટિંગ ઓન સચ મેટર્સ લાઈક નેગોશિએટિંગ ટીમ ઓફ લેબર એન્ડ મેનેજમેન્ટ કાઉન્ટરએક્ટિંગ ગ્રુપ એટલે એવું ગ્રુપ કે જે કોઈ પણ અલગ અલગ પ્રકારના ક્રાઇસિસ કે ડિસ્પ્યુટ ઉભા થાય તો એ ડિસ્પ્યુટ રિઝોલ્વ કરવા માટે મિડલમેન તરીકે જે વ્યક્તિ કામ કરે છે તો અહીંયા કીધું છે કે એવા મેમ્બર્સ કે જે લોકો નેગોશિએટિંગ ટીમ ઓફ લેબર મેનેજમેન્ટ મતલબ કે આ ટીમ એવી છે કે જે લેબરર એટલે કે મજૂરો સાથે પણ ઇન્ટરેક્ટ કરશે અને મેનેજમેન્ટ એની સાથે પણ ઇન્ટરેક્ટ કરશે બંને સાથે વાતચીત કરીને બંને વચ્ચે જે ડિસ્પ્યુટ પ્રોબ્લેમ ઉભો થયો છે એ પ્રોબ્લેમ સોલ્વ કરવાનો પ્રયત્ન કરશે તો આ ઇન્ટરડિપેન્ડન્સ ની અંદર આ ત્રણ પ્રકારના ગ્રુપ આવી ગયા મતલબ ક્યાંક લોકો એકબીજા સાથે કનેક્ટેડ હોય છે ઓકે હવે સેકન્ડ કેટેગરી લઈ લઈએ ડિપેન્ડ ગ્રુપ ક્લાસિફાઈડ ઓન ધ બેઝિસ ઓફ સાઇઝ એમાં પહેલું આવે છે પ્રાયોરિટી ધીસ આર સ્મોલ ગ્રુપ્સ વિચ હેવ ટુ ટુ ટ્વેન્ટી મેમ્બર્સ એન્ડ ઇન્ડિરેક્ટ ફેસ ટુ ફેસ પ્રાઇમરી એટલે બેઝ બેઝિક ગ્રુપ થયું આ એમાં લિમિટેડ મેમ્બર્સ હોય છે બે થી વીસ મેક્સિમમ મિનિમમ બે થી મેક્સિમમ વીસ સુધીમાં અને એ લોકો ફેસ ટુ ફેસ ઇન્ટરેક્ટ કરે છે મતલબ પર્સનલ કોન્ટેક્ટમાં હોય છે ધીસ મેમ્બર્સ ફોર્મ અ ગ્રુપ વિથ ફિલિંગ ઓફ લોયલ્ટી વેલ્યુઝ ફ્રેન્ડશીપ એટસેટ્રા ફોર એક્ઝામ્પલ ફાધર મધર બ્રધર એન્ડ સિસ્ટર કેન બી કન્સિડર્ડ એઝ અ પ્રાઇમરી ગ્રુપ તો અહીંયા આપણે એક્ઝામ્પલ આપ્યું છે ફેમિલીનું તો એની અંદર લિમિટેડ ગ્રુપ ઓફ પર્સન્સ હશે બધા એકબીજાના પર્સનલ કોન્ટેક્ટમાં હશે આ સિવાય બોર્ડ ઓફ ડિરેક્ટર છે એને પણ આપણે પ્રાઇમરી ગ્રુપમાં લઈ શકાય કારણ કે મેક્સિમમ ડિસિઝન બોર્ડ ઓફ ડિરેક્ટર્સ લેશે એ બધા જ પર્સનલી મિટિંગ કરશે બોર્ડ ઓફ ડિરેક્ટર્સની અને પોતપોતાની રજૂઆત કરે છે તો એવા ગ્રુપ કે જે બેઝ છે કોઈ પણ ઓર્ગેનાઇઝેશનની અંદર કે જેના તમામ લોકો એકબીજા સાથે કનેક્ટેડ છે ફેસ ટુ ફેસ મળેલા હોય છે તેને આપણે પ્રાઇમરી ગ્રુપ તરીકે ઓળખીએ છીએ સેકન્ડ આવે છે સેકન્ડરી ગ્રુપ ધીઝ આર યુઝ્યુઅલી લાર્જ ગ્રુપ્સ વિથ ઇન ધ ઓર્ગેનાઇઝેશન આ એવા ગ્રુપ્સ છે કે જે ઓર્ગેનાઇઝેશન મોટા પાયો હોય છે તો ટોપ લેવલે હોય એટલે પ્રાઇમરી કહી શકાય મિડલ લેવલ અને બોટમ લેવલે જે ગ્રુપ આવશે એ તમામ ગ્રુપ્સને આપણે સેકન્ડરી ગ્રુપ તરીકે ઓળખશું જેની અંદર નંબર ઓફ મેમ્બર્સ ઇન ધ ગ્રુપ વિલ બી હાયર ધેન ધ પ્રાઇમરી ગ્રુપ્સ ઓકે સેકન્ડ કેટેગરી કમ્પ્લીટ થઈ ગઈ થર્ડ લઈ લઈએ ગ્રુપ્સ ક્લાસિફાઈડ ઓન ધ બેઝિસ ઓફ ધ નેચર પેજ નંબર 63 પર એની અંદર
બે સબ કેટેગરી આવે છે, એક છે ફોર્મલ, એમાં આપણે જઈએ આગળ. ધીસ આર ગ્રુપ્સ ધેટ આર ક્રિએટેડ ટુ પરફોર્મ અ સ્પેસિફિક ટાસ્ક, ચોક્કસ કાર્ય કરવા માટે બનાવે. ફોર્મલ મતલબ ઓફિશિયલ ગ્રુપ્સ, જેનું ફોર્મલી આખું ફોર્મેશન, મતલબ એના ગ્રુપના મેમ્બર થવા માટે ફોર્મ ભર્યા હોય, એના ઓફિશિયલી એ લોકોનું અપોઇન્ટમેન્ટ કરવામાં આવેલી હોય, તો એ બધા ફોર્મલ ગ્રુપ થયા. ધ બિહેવિયર ઓફ મેમ્બર્સ ઇન સચ અ ગ્રુપ ઇઝ ડિરેક્ટેડ ટુવર્ડ ધ ઓર્ગેનાઇઝેશન ગોલ. તો અહીંયા આ એવા ફોર્મલ ગ્રુપ છે કે જે ઓફિશિયલી ક્રિએટ કરવામાં આવેલા છે, ફોર્મ કરવામાં આવેલા છે, અને દરેક મેમ્બર એક કોમન ઓબ્જેક્ટિવ, ઓર્ગેનાઇઝેશનનો જે ઓબ્જેક્ટિવ છે એનો અચીવ કરવાનો એનો ગોલ રહેશે. They are formally structured by an organization to carry on specific tasks. These groups can be of two types. તો અહીંયા ફોર્મલ ગ્રુપ્સ છે એના બે પ્રકાર છે, અને એ તમામ પ્રકારના ફોર્મલ ગ્રુપ બનાવવાનો એક ચોક્કસ હેતુ હશે. આ હેતુ બનાવવા માટે આપણે આ ગ્રુપ અત્યારે ક્રિએટ કરી છે, એની પ્રોપર પ્રોસેસ હશે. ફોર્મલ ગ્રુપના પ્રકાર જોઈ લઈએ, એક છે ટેમ્પરરી અને બીજું છે પરમેનન્ટ. ટેમ્પરરી ડિટેલમાં લઈ લઈએ, પેલા પરમેનન્ટ લઈ લઈએ, બુકમાં પેલા પરમેનન્ટ આપેલું છે. તો પરમેનન્ટ ફોર્મલ ગ્રુપ્સ આર ગ્રુપ્સ ધેટ આર ફોર્મ ઇન ઓર્ડર ટુ વર્ક ટુગેધર ફોર અ રિલેટિવલી લોંગર પીરિયડ ઓફ ટાઈમ. મતલબ કે એવા લોકો, ફોર એક્ઝામ્પલ હેડ ઓફ ધ ડિપાર્ટમેન્ટ છે એ લોકોનું ગ્રુપ હોય, બરાબર, બોર્ડ ઓફ ડિરેક્ટર્સ નું ગ્રુપ હોય. તો નોર્મલી બોર્ડ ઓફ ડિરેક્ટર્સ હોય તો એ લોંગ ટર્મ માટે એમને અપોઇન્ટ કરવામાં આવ્યા હોય. હેડ ઓફ ધ ડિપાર્ટમેન્ટ છે એ પ્રમોટ થઈ થઈને ઉપર આવ્યા હોય સિનિયોરિટી બેઝ ઉપર. તો એ લોકોના જે ગ્રુપ્સ હશે તો એને આપણે પરમેનન્ટ નેચરના કહી શકાય. કઈ રીતે? તો લોંગ ટર્મ હોય છે, એક કે બે વર્ષ કે છ મહિના, બે મહિના માટે નહીં, કોઈ પ્રોજેક્ટ પૂરો થાય એટલા માટે નહીં, પણ લાંબા ગાળા માટે. વેન પીપલ પરફોર્મ ટાસ્ક ટુગેધર એઝ અ પાર્ટ ઓફ ધેર જોબ અસાઇનમેન્ટ, ઇટ ઇઝ કોલ્ડ અ ટીમ. ફોર એક્ઝામ્પલ, ગ્રેવિયાસ રેડ્રેસલ કમિટી, ટોપ મેનેજમેન્ટ ટીમ. તો અહીંયા આપણે બોર્ડ ઓફ ડિરેક્ટર્સ ને પરમેનન્ટ ફોર્મલ ગ્રુપ તરીકે કહી શકાય, જેમાં અમુક ટાઈમે ચેન્જીસ જરૂરી છે, પણ લાંબા ગાળે 2-3-4 વર્ષ માટે એનું અપોઇન્ટમેન્ટ કરીએ. અથવા બોર્ડ ઓફ ડિરેક્ટર ને ન કન્સિડર કરવા હોય તો મેં તમે કીધું એમ જે તે વિભાગની અંદર જે સિનિયર્સ છે એ લોકોની જે ટીમ હોય છે, એ સિનિયર્સ ક્યારે થયા હોય? અમુક વર્ષોના અનુભવ પછી, અને એ લોકો પર્ટિક્યુલર પોઈન્ટ પર જ્યારે પહોંચે છે, એમને પર્ટિક્યુલર પોસ્ટ ઉપર જ્યારે અપોઇન્ટ કરવામાં આવે છે, અથવા પ્રમોટ કરવામાં આવે છે, પ્રમોશન આપવામાં આવે છે, પછી એમની જે હાયર લેવલની પોસ્ટ ઉપરની જે આખી ટીમ બને છે એને આપણે પરમેનન્ટ કહી શકાય છે. સેકન્ડ આવે છે ટેમ્પરરી ફોર્મલ ગ્રુપ્સ. ધીસ આર ફોર્મલ ગ્રુપ્સ ધેટ આર ક્રિએટેડ ફોર ધ રિલેટિવલી શોર્ટ ટર્મ ટાસ્ક, ટૂંકા ગાળાના કાર્ય માટે જે આપણે અપોઇન્ટ કરીએ. કોઈ એક પર્ટિક્યુલર પ્રોજેક્ટ માટે આપણે અપોઇન્ટ કરી રહ્યા હોય કે ચલો 6 મહિનાનો આ પ્રોજેક્ટ છે, એમાં આટલા આટલા ગ્રુપ મેમ્બર્સ છે, આ વેબસાઇટ બનાવવાના પ્રોજેક્ટમાં આટલા મેમ્બર્સ, આ એપ્લિકેશન બનાવવાના આટલા મેમ્બર્સ, આ પ્રોજેક્ટ રોડ બનાવવાનો કોન્ટ્રાક્ટ છે જેના માટે આટલા આટલા એન્જિનિયરની ટીમ આપણે અપોઇન્ટ કરીએ છીએ. તો શોર્ટ ડ્યુરેશન માટે ધે સીઝ ટુ એક્ઝિસ્ટ વન્સ ધ અસાઇનમેન્ટ જોબ ઇઝ કમ્પ્લીટેડ. મતલબ એક વખત પ્રોજેક્ટ પૂરો થયો એટલે ગ્રુપ પૂરું, એટલે ગ્રુપની લાઈફ ક્યાં સુધી? જ્યાં સુધી પ્રોજેક્ટ ચાલે છે ત્યાં સુધી. ફોર એક્ઝામ્પલ, વેન પીપલ કમ ટુગેધર ટુ સોલ્વ સમ ઓર્ગેનાઇઝેશન પ્રોબ્લેમ, it is called meeting. This type of temporary formal group, this is a type of temporary formal group. તો અહીંયા આપણે ફોર્મલ ગ્રુપના બે પ્રકાર જોયા, નેટ ટેમ્પરરી ગ્રુપ્સ ફોર્મલ અને પરમેનન્ટ ફોર્મલ ગ્રુપ. હવે આગળ વધીએ. નેચર વાઇઝ સેકન્ડ સબ પોઈન્ટ છે ઇનફોર્મલ ગ્રુપ્સ. તો ધ અબાઉટ ટુ ગ્રુપ્સ ઓલસો કેટેગરાઇઝ એઝ અ વેજ ફોર્મલ ઉપરના જે ટેમ્પરરી અને પરમેનન્ટ આપણે લખ્યા ને એને આપણે બે રીતે પણ લઈ શકાય છે. સેકન્ડ કેટેગરી જે મેં અહીંયા ચાર્ટમાં મૂકી નથી, કમાન્ડ ગ્રુપ અને ટાસ્ક ગ્રુપ. તો અહીંયા કમાન્ડ ગ્રુપનો મતલબ એવો છે કે એવા લોકો જે પોલિસી ફોર્મ્યુલેટ કરશે, ફોર એક્ઝામ્પલ બોર્ડ ઓફ ડિરેક્ટર્સ અથવા સુપરવાઇઝર્સ. બોર્ડ ઓફ ડિરેક્ટર્સ છે એ પોલિસી લોંગ ટર્મ ફોર્મ કરશે, એ લોકો પર્ટિક્યુલર ડિપાર્ટમેન્ટ હેડને આપશે, ડિપાર્ટમેન્ટ હેડ છે એ એની નીચેના લોકોને કહેશે કે આપણે આટલું આટલું પ્રોજેક્ટનું ટાર્ગેટ આપણને મળ્યો છે, આપણે કમ્પ્લીટ કરવું છે. તો એ ડિપાર્ટમેન્ટ હેડ છે અથવા બોર્ડ ઓફ ડિરેક્ટર્સ છે એ લોકો કમાન્ડ ગ્રુપમાં આવે, કારણ કે એ લોકો એમના નીચેના લોકોને કમાન્ડ આપવાના છે, સૂચના આપવાના છે. અને સેકન્ડ આપ્યું છે ટાસ્ક ગ્રુપ. તો ટાસ્ક ગ્રુપ મતલબ એવા લોકોનું ગ્રુપ કે જે લોકો ખરેખર એ કામ
કરશે, ઇમ્પ્લિમેન્ટ કરશે. પોલિસી જે ફોર્મ્યુલેટ કરવામાં આવેલી છે અપર લેવલે, એને જ્યારે હેન્ડઓવર કરવામાં આવે છે કે આ તમારો ટાર્ગેટ છે, આ ટાસ્ક છે, આ પ્રોજેક્ટ છે, આ કમ્પ્લીટ કરવાનું છે, તો એ જે પ્રોજેક્ટની અંદર ઈ ટીમ છે, એ ટીમના તમામ મેમ્બર્સ છે એ ટાસ્ક ગ્રુપનો ભાગ ગણાશે. તો આ રીતે પણ આપણે ફોર્મલ ગ્રુપના બે પાર્ટ પાડી શકાય છે, એક કમાન્ડ ગ્રુપ કે જે પોલિસી ફોર્મ્યુલેટ કરશે અને ટાસ્ક ગ્રુપ કે જે એને ઇમ્પ્લિમેન્ટ કરાવશે. ફરી પાછા ઇન્ફોર્મલમાં આવી જઈએ તો ઇન્ફોર્મલ ગ્રુપ ફોર ક્લિક્સ છે, એની અંદર સેમ પેજ પેજ નંબર 63 પર આપેલું છે. These groups emerge or are randomly formed. They are not formally organized by the organization but developed due to the common interest and liking among members of the formal group. એટલે આ ઇન્ફોર્મલ ગ્રુપ એટલે એવા કેવા કે ફોર્મલ ગ્રુપ હશે ને એ લોકોનો કોઈ ટાર્ગેટ હશે અચીવ કરવાનો, ઓર્ગેનાઇઝેશન દ્વારા એમને અપોઇન્ટ કરવામાં આવેલા હશે, ગ્રુપમાં મૂકવામાં આવેલા હશે. ઇન્ફોર્મલનો મતલબ એવો છે કે એના માટે કોઈ લાંબી પ્રોસેસ નથી કરવાની, નથી કોઈ ઇન્ટરવ્યુ આપવાનો, નથી એના માટે કોઈ સેલેરી તમને મળવાની. ઇન્ફોર્મલ ગ્રુપ એવા ગ્રુપ છે કે જે ઓટોમેટિક બની જાય છે, એના માટે કોઈ પણ પ્રકારની પ્રોસેસ આવતી નથી. ધે યુઝ્યુઅલી ડેવલપ વિધિન ધ ફોર્મલ ગ્રુપ્સ. નોર્મલી ફોર્મલ ગ્રુપ એવા છે કે જેમાં લોકોનો એકબીજા સાથે કોન્ટેક્ટ થશે ઓફિશિયલી પ્રોફેશનલી, પણ માત્ર પ્રોફેશનલી કામ કરવાને બદલે લોકો પોતાના નેચર કોઈની સાથે આપણો મેચ થતો હોય, કોઈની સાથે લાઇકિંગ મતલબ મને જે ગમે છે એ જ સેમ પ્રકારનું બીજા વ્યક્તિને ગમતું હોય, ચોઈસ ઇન્ટરેસ્ટ સેમ હોય, તો એના બેઝ ઉપર આપણે કોઈ વ્યક્તિ સાથે વધારે અટેચ થઈએ, એ ગણાશે ઇન્ફોર્મલ ગ્રુપ્સ. દે યુઝ્યુઅલી ડેવલપ વિધિન ફોર્મલ ગ્રુપ્સ બટ દે મે ઇવન ડેવલપ આઉટસાઇડ ઓર અક્રોસ ફોર્મલ ગ્રુપ્સ. મતલબ એ વિધિન ફોર્મલ ગ્રુપ હોય છે એની બહાર પણ બની શકે છે. અને બીજી વાત, અહીંયા ક્યાંય પ્રોફેશનલિઝમ આવવાનું નથી, અહીંયા કોઈ લિમિટેશન્સ કે બાર્સ રહેવાના નથી, અહીંયા ક્યાંય કોઈ વ્યક્તિ સુપીરિયર કે સબોર્ડિનેટ તરીકે કોઈએ કોઈના ઓર્ડર ફોલો કરવાના રહેતા નથી. ધે ગ્રુપ ધીસ ગ્રુપ્સ આર નોટ ક્રિએટેડ બાય ફોર્મલ ઓથોરિટી બટ દે કમ ઇન ટુ એક્ઝિસ્ટન્સ ટુ સેટિસ્ફાય ધ અનફુલફિલ્ડ નીડ્સ ઓફ એમ્પ્લોઈઝ વિધિન ધ ફોર્મલ ઓર્ગેનાઇઝેશન. ધ રોલ ઓફ મેમ્બર્સ આર નોટ સ્ટ્રિક્ટલી ડિફાઇન્ડ બટ they emerge as a result of expectation and its members or of its members or the need of the group at a particular time. એટલે અહીંયા કેવા શું માંગે છે કે આ એવું ગ્રુપ નથી કે જે ફોર્મલી બધા લોકોને અપોઇન્ટ કરવામાં આવે, એ લોકો પોતાની ચોઈસ પ્રમાણે લોકો જોઈન કરશે. સાથે આમાં ક્યાંય કોઈ સ્ટ્રિક્ટ રૂલ્સ કે રેગ્યુલેશન ફોલો નથી કરવાના, કોઈ પણ વ્યક્તિ ગમે ત્યારે ફ્રી એન્ટ્રી અને ફ્રી એક્ઝિટ હશે, કે ક્યાંય કોઈ વ્યક્તિને મન થયું તો ગ્રુપમાં એન્ટર થયા, મન થયું તો ગ્રુપમાંથી નીકળી ગયા. લોકો પોતાની પોતે પોતે જે વસ્તુને નથી કમ્પ્લીટ કરી શકતા એ કરવા માટે એ અહીંયા આનો ઉપયોગ મતલબ કે મેમ્બર થશે, પોતાનામાં જે ઇનકમ્પ્લીટનેસ છે એને કમ્પ્લીટ કરવા માટે લોકો આવા ગ્રુપમાં જોઈન થશે અને પોતાની જે રિક્વાયરમેન્ટ છે એ સેટિસ્ફાય કરશે અથવા ફૂલફિલ કરશે. ઇન્ફોર્મલ ગ્રુપ્સ આર ફોર્મડ આઉટ ઓફ કોમન ઇન્ટરેસ્ટ વેલ્યુઝ ઓપિનિયન આઈડિયાઝ એન્ડ કેરેક્ટરિસ્ટિક ઓફ પીપલ. ઇન્ફોર્મલ ગ્રુપ એવા છે કે જેની અંદર લોકો પોતાની સ્વઈચ્છાએ જોઈન કરશે. મતલબ ક્યારે થશે કે લોકો વચ્ચે કોમન ઇન્ટરેસ્ટ હશે, લોકોની વેલ્યુઝ છે એ સરખી હશે કે ના મારા સિદ્ધાંતો જેવા જાણા છે એની સાથે ફ્રેન્ડશીપ મારે કરવી જોઈએ, ઓપિનિયન મેળ થતા હશે કે ના આના જેવો જ મારો ઓપિનિયન છે, આઈડિયાઝ કોઈને કોઈનો આઈડિયા ગમે છે તો આઈડિયા અથવા કેરેક્ટરિસ્ટિક કોઈ ચોક્કસ પ્રકારની લાક્ષણિકતા જે લોકો વચ્ચે છે એના બેઝ ઉપર લોકો ગ્રુપમાં મેમ્બર થશે. ફોર એક્ઝામ્પલ સમ મેમ્બર્સ ઓફ એન ઓર્ગેનાઇઝેશન મે કમ ટુગેધર એન્ડ પ્લે ક્રિકેટ મેચ એવરી સન્ડે મોર્નિંગ. ઘણી બધી કંપનીઓ સંસ્થાઓ એવી હોય છે, ઇવન તમને લોકોને પણ ખ્યાલ હશે તમે સ્ટુડન્ટ છો તો તમારા ક્લાસના સ્ટુડન્ટ જોડે તમે ઇન્ટરેક્શન રાખો ઇન્ફોર્મલ જો, પણ તમે બાકીના કોલેજના બીજા કોઈ સ્ટુડન્ટ છે, બીજા કોઈ સ્કૂલના સ્ટુડન્ટ છે, ક્રિકેટ રમવા ગયા અને ફ્રેન્ડશીપ થઈ ગઈ, અથવા તમે ફ્રેન્ડશીપ હતી ને કીધું કે ચલો અમારા ગ્રુપમાં ક્રિકેટ રમે છે તમે અમારી સાથે આવો, તો એ લોકો ફોર્મલી નહીં પણ ઇન્ફોર્મલી એકબીજા સાથે ક્રિકેટ રમવા માટે અથવા કોઈ પણ બીજી ગેમ માટે અથવા ટાઈમ પાસ માટે અથવા ફરવા માટે ભેગા થાય છે અને એન્જોય કરે છે. Thus they may interact with one another outside the workplace. એટલે મતલબ આ એવા લોકોનું ગ્રુપ છે કે જે લોકો વર્કપ્લેસમાં નહીં પણ વર્કપ્લેસની બહાર પણ એકબીજાને મદદરૂપ થશે, એકબીજાની સાથે એન્જોય કરશે. Second point, members of various departments may meet each other outside the workplace for a party if they feel and they feel that they are like-minded or like to spend some time together.
એવા લોકોનો મેં તમને એક્ઝામ્પલ અહીંયા એને પાર્ટીનું આપ્યું છે. મેં તમને ફરવાની વાત કરી કે તમે લોકો બધા ભેગા મળીને સ્કૂલનો સ્ટાફ હોય કોલેજનો સ્ટાફ હોય તો બધા ભેગા મળીને બહાર આઉટિંગ માટે જાઓ, ટ્રેકિંગ માટે તમે બધા ફ્રેન્ડ સર્કલમાં જાઓ, ભલે તમે એક ક્લાસના વિદ્યાર્થી નથી પણ છતાં. તો એવી કોઈ એક્ટિવિટી કરો દેટ ઇઝ નોટ રિલેટેડ ટુ યોર ફોર્મલ રિલેશન, મતલબ તમારા જે પ્રોફેશનલ સંબંધો છે એને લગતું કામ નથી, પણ એવું કંઈક કામ કે જેનાથી તમને આનંદ મળે છે, તમે રિફ્રેશ ફીલ કરો છો, તમે એકબીજાને સપોર્ટ કરી શકો છો. સો ધીઝ ગ્રુપ્સ આર ફર્ધર ક્લાસિફાઈડ એઝ, હવે એનું આપણે જોઈ લઈએ પેટા વિભાગો. પહેલું છે ઇન્ટરેસ્ટ ગ્રુપ, મતલબ પીપલ હુ કમ ટુગેધર સિન્સ દે વિશ ટુ અચીવ એન ઓબ્જેક્ટિવ ઓફ મ્યુચ્યુઅલ ઇન્ટરેસ્ટ ઓર કોમન ઇન્ટરેસ્ટ ફોર ઓલ ધેમ ઓલ ઓફ ધેમ, મતલબ બધા લોકોનું કોઈ કોમન ઇન્ટરેસ્ટ હશે કે મારે આ મારું કામ છે, આમાં મને ઇન્ટરેસ્ટ છે, અને એના લીધે લોકો ભેગા થાય છે તો એને ઇન્ટરેસ્ટ ગ્રુપ તરીકે આપણે ઓળખીએ છીએ. For example, employees seeking a rise in salary usually get along well and move together as a group. તો અહીંયા એક્ઝામ્પલ આપ્યું છે કે કોઈ એવી વ્યક્તિ કે જે લોકો પગારમાં વધારો ઇચ્છતા હોય તો એ લોકો get along well and move together as a group. અને એ લોકો સાથે મળીને કામ કરે છે તો વધારે ઝડપથી કામ થાય, જેથી કરીને તમને પગ્સ કે સેલેરી ઇન્ક્રીઝમાં સારું ઇન્ક્રીમેન્ટ મળે. Second example of which is friendship groups. These groups often develop because members have one or more common characteristics like common sports, marital status, rising risk taking ability, hard working, same age group. મતલબ એક સરખી ઉંમરના લોકો હોય તો ફ્રેન્ડશિપ થાય છે. તમને કોમન સ્પોર્ટ્સ ગમતું હોય, ક્રિકેટ છે, ફૂટબોલ છે, કબડ્ડી છે, હોકી છે, કાંઈ પણ તમારે તમે જાઓ ને ફ્રેન્ડશિપ થઈ જાય તમારે. મેરિટલ સ્ટેટસ મતલબ સરખે સરખે સમદુખિયા કે સમસુખિયા જે ગણું હોય બરાબર, તો જે મેરીડ હોય એ બધાનું એક ગ્રુપ થઈ જાય, જે બેચલર્સ હોય એ લોકો એમની રીતે એન્જોય કરતા હોય, તો મતલબ દરેકના એમના મેરિટલ સ્ટેટસ પ્રમાણે અનુભવો અલગ અલગ હોય, લોકો શેર કરી શકે છે. એ છે રિસ્ક ટેકિંગ એબિલિટી. ઘણા લોકો એવા હોય છે કે જે સેફ સાઈડમાં કામ કરવા માંગતા હોય, ઓકે, તો રિસ્ક ટેકિંગ એબિલિટી છે તો એવા લોકો એમ કે આપણે આને એડ ના કરે, આ વ્યક્તિ પોતે તો નહીં કરે, આપણને કંઈ રિસ્ક નહીં લેવા. ઘણા લોકો એવા છે કે ના કેલ્ક્યુલેશન સાથે નું રિસ્ક લેશે, સક્સેસ મેળવવી હોય તો રિસ્ક લેવું જોઈએ પણ કેલ્ક્યુલેશન સાથે. તો ઇન શોર્ટ આવા તમારા લાઇકિંગ અને ડિસલાઇકિંગ ના બેઝ ઉપર તમે ફ્રેન્ડશિપ કરો છો. ફોર એક્ઝામ્પલ પીપલ લિવિંગ ઇન ધ સેમ લોકાલિટી કમ ટુ વર્ક પ્લેસ ટુગેધર એન્ડ ગો હોમ ટુગેધર, મતલબ એક જ એરિયામાંથી સાથે આવતા હોય તો જે કાર પુલિંગ નું પછી આપણે એડવર્ટાઇઝમેન્ટ ટીવીમાં આવતી હતી કાર પુલિંગ, મતલબ સેમ જગ્યાથી તમે આ ફ્લેટમાંથી જાઓ છો, કોઈ તમે એવા એરિયામાં રહો છો કે તમારા સાથે કામ કરવા વ્યક્તિઓ સેમ એરિયાની છે, તો એક વ્યક્તિ વારો રાખે કારનો, આજે એક લીધું પછી બીજા લીધું પછી થઈ જાય, તો તમે એક સાથે ઓફિસમાં જઈને આવી શકો છો અને પેટ્રોલ પણ તમારું બચે છે, પેટ્રોલ કે ડીઝલ, ઓકે. તો આ રીતે થર્ડ ગ્રુપ છે રેફરન્સ ગ્રુપ. રેફરન્સ ગ્રુપમાં રેફરન્સ ગ્રુપ્સ આર ધોઝ ગ્રુપ્સ વિચ હેવ અ કન્સિડરેબલ ઇન્ફ્લુઅન્સ ઓન ઇન્ડિવિડ્યુઅલ્સ ઓપિનિયન એન્ડ ડિસિઝન્સ. દે મે બી વિધિન એન્ડ આઉટસાઇડ ધ વર્ક પ્લેસ but have a considerable influence on person's behavior at work. They provide values for individuals. Such groups are based on factors like profession, religion, gender or social class. eva group ke je group che e bhale sanstha ma andar nahi aata pan emno opinion e loko bahar rahine pan pote je te organization ni vyakti che ene e influence kare che ena par e loko no influence hoy che. For example hu jain chu તો નાનપણથી અમે લોકો પાઠશાળા કે જૈન શાળા ગયેલા છીએ બરાબર, તો નાનપણથી અપબ્રિંગિંગ એવી રીતે થયેલું છે કે કેટલીક એથિક્સ છે નાનપણથી જ દરેકના માઇન્ડમાં રોપાયેલા છે. જીવદયાની વાત હોય, કોઈને સાથે રફલી વાત ન કરવાની વાત હોય, ચોરી ન કરવાની વાત હોય, ખોટું ન બોલવાની વાત હોય, તો નો ડાઉટ આપણે એટલા બધા પરફેક્ટ નથી, નોબડી ઇઝ પરફેક્ટ. સમય જતા અમુક અમુક વસ્તુઓ ખોટી થાય પણ છે, પણ તમે કોઈ પર્ટિક્યુલર રિલિજિયન એ તમારું કોમન ફેક્ટર હશે તો એક જૈન તરીકે હું છું તો મારી લાગણી કે મારી વસ્તુ છે એક બીજી જૈન વ્યક્તિ વધારે જલ્દી સમજી શકશે બીજા કોઈ રિલિજિયન કરતા. સેમ વે કોઈ વ્યક્તિ હિન્દુ છે અથવા કોઈ વ્યક્તિ મુસ્લિમ છે તો એના રિલિજિયનની વ્યક્તિઓ છે અથવા રિલિજિયનના જે થોટ્સ છે એ એના બિહેવિયરમાં ક્યાંક ઇમ્પેક્ટ કરશે. આજે હું ઉપાસે જતી હોય મારા સાહેબ પાસે પગે લાગવા તો એમને જે વ્યાખ્યાન આપ્યું હોય પ્રવચન આપ્યું હોય એ હંમેશા મારા માઇન્ડમાં સતત એ વસ્તુ ચાલશે, મારા કોઈ પણ કામમાં એની રિફ્લેક્શન આવશે. મતલબ એ મારા સાહેબ કે ગુરુદેવ છે એ એનો ભાગ નથી ઓર્ગેનાઇઝેશન, એમને
પગાર નથી આપતા પણ એમને જે મને એથિક્સ શીખવાડ્યા છે એ એથિક્સ ક્યાંક મારા બિહેવિયરમાં કામ કરે છે અથવા મારા ઉપર એ વસ્તુનો કંટ્રોલ હોય છે કે મારે આમ કરાય કે આમ ન કરાય ઓકે ફોર એક્ઝામ્પલ અ પર્સન એટીટ્યુડ ટુવર્ડ્સ વર્ક ઇઝ ઇન્ફ્લુઅન્સ્ડ બાય ધ પ્રોફેશનલ બોડી ટુ વિચ હી બિલોંગ્સ અ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ઇઝ એથિકલ ઇન હિઝ વર્ક સિન્સ ધ parent body એટલે ICA influences their opinion on the following code of conduct strictly and ethically આજે કોઈ પણ profession માં જશો તો તમને training જ્યારે આપવામાં આવે તો તમને ethics અથવા oath તમને આપવામાં આવે છે તો જે તે profession નો જ્યારે તમે ભાગ બનો છો આજે એક વ્યક્તિ એમકોમ કરીને ઓડિટિંગ શીખે છે અને કરે છે અને એક CA વ્યક્તિ ઓડિટ કરશે તો બે માં ઘણો ડિફરન્સ હશે શું કામ કારણ કે જયારે વ્યક્તિ સીએ ભણતો હોય છે તો એને કોડ ઓફ કન્ડક્ટ એથિક્સ શીખવાડવામાં આવે છે કે તમારે આ પ્રમાણે યુ હેવ ટુ ફોલો યુ હેવ ટુ બી એથિકલ યુ હેવ ટુ બી એથિકલ એન્ડ યુ હેવ ટુ ફોલો ધ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ જે એમકોમ થયેલી વ્યક્તિ કે જેને આ થોરોલી જે પ્રોસિજર માંથી પાસ થવું જોઈએ પાસ નથી થયેલી એ વ્યક્તિનું અપબ્રિંગિંગ એવું હશે તો એ વ્યક્તિમાં એથિક્સ આવવાના છે પણ સીએ થયેલી વ્યક્તિ હશે તો એને ખબર જ છે કે મારે આમ ઓડિટ કરવાનું છે મારે આટલી વસ્તુ મારે કરવાની આ વસ્તુ મારે ન કરાય તો એ એક પાર્ટ છે શેનો તો ICA નો એક મેમ્બર છે એની પાસે ડિગ્રી છે એની પાસે એનું સર્ટિફિકેશન છે એટલે એનામાં ઓટોમેટિક એ વસ્તુ આવી જશે બરાબર સેકન્ડ નેક્સ્ટ આગળ લઈ લઈએ ઓપન એન્ડ ક્લોઝ ગ્રુપ્સ ઓપન એન્ડ ઓપન ગ્રુપ્સ આર ગ્રુપ્સ વિચ આર કોન્સ્ટન્ટલી ચેન્જિંગ ઇન ટર્મ્સ ઓફ ઇટ્સ મેમ્બરશિપ વિચ ઇઝ અનસ્ટેબલ ઓપન ગ્રુપ એટલે એવા ગ્રુપ કે જેમાં કોઈ પણ મેમ્બર ગમે ત્યારે એન્ટ્રી પણ લઈ શકે અને ગમે ત્યારે એક્ઝિટ પણ લઈ શકે છે મતલબ અંદરના મેમ્બર્સની સંખ્યા છે ઇવન મેમ્બર્સ છે એ વ્યક્તિઓ પરમેનન્ટ હોતા નથી અનસ્ટેબલ હોય છે એક્ટિવિટી આર કેરીડ આઉટ કીપિંગ પ્રેઝન્ટ ઇન માઇન્ડ સિન્સ ન્યુ મેમ્બર્સ જોઈન ધ ગ્રુપ એટ એની ટાઈમ એન્ડ બ્રિંગ ન્યુ આઈડિયાઝ એન્ડ ઓલ્ડ મેમ્બર્સ મે લીવ ધ ગ્રુપ એટ એની ટાઈમ મતલબ જૂના લોકો જે એ ગમે ત્યારે ગ્રુપ છોડી પણ શકે છે અને નવા નવા લોકો અંદર આવતા જશે અને એ લોકો નવા લોકો આવશે એ નવા વિચારો સાથે આવશે જેથી કરીને મેમ્બરના જે બાકીના મેમ્બર્સ છે એ લોકોને એ સારી કોઈ નવા એક્સપિરિયન્સ કે નવા વ્યૂ પોઈન્ટ એમને જાણવા મળશે ઓન ધ અધર હેન્ડ ક્લોઝ ગ્રુપ્સ હેવ સ્ટેબલ મેમ્બરશીપ ક્લોઝ ગ્રુપ મતલબ તમે એન્ટર થઈ શકો છો ગ્રુપમાં પણ તમે એમાંથી એક્ઝિટ નથી લઈ શકતા યુ આર પરમેનન્ટ મેમ્બર ટેમ્પરરી નથી ધેર ઇઝ સ્ટેબલ મેમ્બરશીપ એન્ડ લોંગ ટર્મ પ્લાનિંગ ફોર ઇટ્સ અચીવ એક્ટિવિટીઝ તમામ પ્રકારની એક્ટિવિટી હશે શોર્ટ ટર્મ ની હોય લાંબા ગાળાની પ્રવૃત્તિઓ હશે અને વ્યક્તિ જાણી વિચારીને જોઈને એમાં મેમ્બર થશે ધીઝ ગ્રુપ્સ આર ફ્રી ફ્રોમ ધ પ્રોબ્લેમ્સ ઓફ ઇમ્બેલેન્સ એન્ડ ઇન્સ્ટેબિલિટી આ એવા ગ્રુપ્સ છે કે જેમાં લોકો એન્ટર થયા પછી જવાના નથી એટલે ઇમ્બેલેન્સ ઇન્સ્ટેબિલિટીનો પ્રોબ્લેમ આમાં થવાનો નથી એઝ ઓર્ગેનાઇઝેશન મે હેવ ઓપન એઝ વેલ એઝ ક્લોઝ ગ્રુપ્સ ફોર એક્ઝામ્પલ અ રિવ્યુ ગ્રુપ મે બી ઓપન વેર એઝ કોર મેનેજિંગ ટીમ ઓફ એન ઓર્ગેનાઇઝેશન મે બી ક્લોઝ ગ્રુપ બે એક્ઝામ્પલ આપી દીધા રિવ્યુ ગ્રુપ મતલબ કોઈ પ્રોજેક્ટ છે કોઈ ક્રાઇસિસ છે આજે સોલ્વ કરવા માટે ટેમ્પરરી ટીમ બનાવી અથવા રિવ્યુ ગ્રુપ્સ છે તો એમાં લોકોની ટીમના મેમ્બર્સ બદલાતા રહેશે અને જે મેનેજિંગ કોર કમિટી છે ટીમ એ પરમેનન્ટ ગણાશે પણ પર્ટિક્યુલર ટાઈમ માટે કે આટલા લોકો 5 વર્ષ માટે ફિક્સ તો એ ક્લોઝ ગ્રુપ થઈ જશે નેક્સ્ટ આવે છે ઇન ગ્રુપ એન્ડ આઉટ ગ્રુપ ઇન ગ્રુપ આર ગ્રુપ્સ ટુ વિચ વી બિલોંગ એન્ડ ગ્રુપ્સ ટુ વિચ વી ડુ નોટ બિલોંગ આર આઉટ ગ્રુપ્સ ફોર એક્ઝામ્પલ સ્કૂલ ગ્રુપ્સ નેબરહુડ ગ્રુપ્સ ગેંગ્સ એટસેટ્રા એટલે ઇન અને આઉટ એટલે શું થયું કે જેમાં તમે અત્યારે એક્ટિવ છો મેમ્બર છો એ ઇન ગ્રુપ્સ થયા અને જેમાં તમે મેમ્બર નથી એ થશે તમારા માટે આઉટ ગ્રુપ્સ પછી આવે છે લાસ્ટ વન વેઇટ કોએલિશન ગ્રુપ This is an ad hoc groups which comprises of individuals from different groups. They come together to achieve a specific goal and members of such groups have dual membership. They are member of their original groups as well as in the coalition. After the goal is accomplished, the coalition ceases to exist. मतलब आएवा group check ad hoc group के बाय पेटा group कौन कह सका है? અલગ અલગ ગ્રુપમાંથી ફરી પાછા જરૂર પડે એમ ટેમ્પરરીલી તમારે
અલગ અલગ લોકોને દરેક ગ્રુપ માંથી બધા લોકોને નહીં લેવાનું, પણ દરેક ગ્રુપ માંથી અમુક અમુક કોમન જે ગોલ અચીવ કરવો હોય કે કોમન રિલેટેડ મેમ્બર્સ છે એ અલગ અલગ ગ્રુપ માંથી એકાદ બે મેમ્બર ને લઈને આખું નવું ગ્રુપ બનાવવાનું. એનું પેટ આ ગ્રુપ ટેમ્પરરી ગ્રુપ છે, એડહોક ગ્રુપ. કોઈ ચોક્કસ ગોલ ને અચીવ કરવા માટે એ લોકો જોડાય છે અને એ લોકોની ડ્યુઅલ મેમ્બરશીપ બનાવશે. એ લોકોનું ઓરિજિનલ જે ગ્રુપ છે એમાં તો લોકો મેમ્બર રહેશે જ, પણ આ એક બીજું એડિશનલ ગ્રુપ બનાવશે. સ્ટાઇલ્સ હેઝ આઈડેન્ટિફાઈડ ફોર ટાઈપ્સ ઓફ ઇન્ફોર્મલ ગ્રુપ્સ. અહીંયા આપણે ઉપર જે ઇન્ફોર્મલ ગ્રુપ આપણે જોયા એ સિવાય પણ બીજા ચાર પ્રકારના ઇન્ફોર્મલ ગ્રુપ જે મેં અહીંયા એડ નથી કર્યા ચાર્ટમાં, તમે એક્ઝામ વખતે ચાર્ટમાં એડ કરી શકો છો, જોઈ લઈએ. પણ ફર્સ્ટ છે અપેથેટિક ગ્રુપ્સ. લેક ઓફ કોહેસિવનેસ, ડિસયુનિટી એન્ડ કોન્ફ્લિક્ટ આર ફીચર્ડ ઓફ ધીસ ગ્રુપ. મતલબ કે લોકો એકબીજા સાથે માન ન હોય, રિસ્પેક્ટ ન હોય, ભાળી મળીને કામ કરવાની દાનત ન હોય, ડિસયુનિટી એકતા નથી હોતી, કોન્ફ્લિક્ટ મતલબ મતમતાંતર રહેવાના, એ આ પ્રકારના ગ્રુપના લાક્ષણિકતા છે. સેકન્ડ છે ઇરેટિક ગ્રુપ. તો ઓટોક્રેટિક લીડરશીપ, ઇનકન્સિસ્ટન્ટ બિહેવિયર એન્ડ એબસન્સ ઓફ કંટ્રોલ કેરેક્ટરાઇઝ ધીસ ગ્રુપ. મતલબ અહીંયા જે ઇરેટિક ગ્રુપનો મતલબ કેવો છે, એમાં જે લીડર હશે ને ઓટોક્રેટિક હશે, એનો બિહેવિયર કન્સિસ્ટન્ટ નહીં હોય, ઇનકન્સિસ્ટન્ટ રહેવા, અને કંટ્રોલ જે હોવો જોઈએ એનો ગ્રુપ ઉપર, એ ગ્રુપ ઉપર કંટ્રોલ રહેશે નહીં. આ દરેકને ખ્યાલ છે, કોઈ વ્યક્તિ એની ઉપર કોઈ ઓટોક્રેટિક વ્યક્તિ હોય તો એનાથી સહન થાય નહીં, બરાબર. દરેક વ્યક્તિનો સેલ્ફ રિસ્પેક્ટ હોય છે. તો અહીંયા એવા ગ્રુપ્સ કે જે આ પ્રકારની વ્યક્તિ હશે ને, તો એવા એના થકી જે ગ્રુપ બનશે ને એ ઇરેટિક ગ્રુપ બનાશે. થર્ડ છે સ્ટ્રેટેજિક ગ્રુપ્સ. તો આ એવા ગ્રુપ છે કે દેટ આર હાઈલી કન્સિસ્ટન્ટ, પ્લાન્ડ એન્ડ ઓર્ગેનાઇઝડ. મતલબ એક પ્રોપર લોંગ ટર્મ ફોર્મ્યુલેશન સાથે આ લોકો ગ્રુપ બનાવશે, સ્ટ્રેટેજી સાથે ચાલશે, એ લોકો સાથે કોમ્યુનિકેશન ગેપ નહીં હોય, વેલ પ્લાન્ડ હશે, હાઈલી કન્સિસ્ટન્ટ હશે અને ઓર્ગેનાઇઝડ હશે. ફોર્થ કેટેગરી છે કન્ઝર્વેટિવ ગ્રુપ. એમાં ધીઝ આર ગ્રુપ્સ વિચ બિલ્ડ અપ પ્રેશર ડ્યુ ટુ ધેર યુનિટી, કોઓપરેશન એન્ડ કોલેબોરેશન. તો કન્ઝર્વેટિવ ગ્રુપ મતલબ આ એવા ગ્રુપ છે કે જે લોકોનું ટીમ વર્ક જોરદાર હશે, એમનામાં યુનિટી જોરદાર હશે, કોઓપરેશન મતલબ ક્યાંય કોઈ જગ્યાએ ડિસ્પ્યુટ થવાના ચાન્સીસ નહીં, અને કોલેબોરેશન એકબીજા સાથે એટલું વ્યવસ્થિત કરેલું હશે કે જેના લીધે એ લોકો કોઈ પણ વાત પોતાની મનાવી શકે અને જે ઓથોરિટી છે એને પ્રેશરાઇઝ કરી શકે. So, we have completed types of groups. Next topic જે છે આપણે આગળના લેક્ચરમાં કન્ટિન્યુ કરશું. So, right now I am going to complete my lecture. I hope કે તમને અહીંયા સુધીના આ બે ટોપિક સમજાણા હશે. Have a great day. Stay safe, stay healthy.